હેલો સ્ટુડન્ટ, તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રીવિયસ વિડીયો લેક્ચરમાં આપણે અમુક રેખાના સંબંધ અને તેના વચ્ચેના ખૂણા પરનો એક ક્વેશ્ચન જોયો તો થોડો કોમ્પ્લિકેટેડ. ખૂણા વચ્ચેનો થોડો જ લેન્ધી પ્રશ્ન કરીએ. ઓકે, ધારો કે કોઈ રેખા, પ્રશ્ન આ રીતે આપેલો છે, કોઈ રેખા સમઘનના વિકર્ણો સાથે અનુક્રમે કોઈ પણ વિકર્ણ છે, 4 વિકર્ણો હોય તો આલ્ફા બીટા ગામા માપના ખૂણા બનાવે છે તો cos સ્ક્વેર આલ્ફા પ્લસ cos સ્ક્વેર બીટા પ્લસ cos સ્ક્વેર ગામા પ્લસ cos સ્ક્વેર ડેલ્ટા ની કિંમત મેળવો. ઓકે, આપણે 4 ખૂણા મેળવવાના છે. પહેલો ખૂણો રેખા અને પહેલા વિકર્ણ વચ્ચે, બીજો ખૂણો રેખા અને બીજા વિકર્ણ વચ્ચે, ત્રીજો ખૂણો રેખા અને ત્રીજા વિકર્ણ વચ્ચે, એવી જ રીતે ચોથો ખૂણો રેખા અને ચોથા વિકર્ણ વચ્ચે. ખૂણાનું સૂત્ર ખબર છે, એના માટે બંનેની દિશા જોઈએ તો આપણે રેખાની દિશા ધારી લેશું. પહેલાં આપણે વિકર્ણ દર્શાવીએ. સમઘનની અંદર કઈ રીતે દર્શાવાશે? ધારો કે આ કોઈ એક સમઘન આપેલો છે તમને, ઓકે, આ સમઘન છે. આ સમઘન છે. હવે અહીંયા આપણે આને ઉગમ બિંદુ ધારી લઈએ, આને એક્સ અક્ષની ધન દિશા ધારીએ અને વાય અક્ષની ધન દિશા ધારીએ. આ તમારી તરફ છે, આ રીતે વાય અક્ષની ધન દિશા આ રીતે છે, અને આને ઝેડ અક્ષની ધન દિશા ધારી લઈએ. ઓકે, અને સમઘનની બાજુની લંબાઈ એ ધારો 1 ધારો, કંઈ ફરક નહીં પડે, આપણે દિશાથી મતલબ છે. તો ધારો કે સમઘનની બાજુની લંબાઈ તમારે જેટલી ધારવી હોય તેટલી 1 એકમ છે. તમે એ ધારો તો પણ આન્સર એ જ આવશે, કારણ કે આપણે માપથી નથી કામ, દિશાથી કામ છે. ચલો, આ એક્સ અક્ષની ધન દિશા છે તો આ જે બિંદુ છે એ એક્સ અક્ષ પર હશે, અને સમઘનની બાજુની લંબાઈ 1 છે તો આ બિંદુના યામ થશે 1 0 0. ઓકે, આ બિંદુ વાય અક્ષ સાથેનું છેદ બિંદુ છે તો આ 0 1 0, બાકીના બે યામ 0 હશે. ઓકે, આ બિંદુ ઝેડ અક્ષ સાથેનું છે તો આ 0 0 1 થશે. ઓકે, અને આ જે બિંદુ છે, આ બિંદુ તે YZ સમતલમાં છે. YZ સમતલમાં x યામ 0 હોય તો આ બિંદુ થશે, અને લેન્થ તો એક જ છે. YZ સમતલમાં x યામ 0 અને બાકીના બે યામ 1 થશે, કારણ કે મેં બધી દિશા ધન લીધી છે અને માપ 1 એકમ લીધું છે. ચલો, પછી આ જે બિંદુ છે, આ બિંદુ એ XZ સમતલમાં છે, XZ સમતલમાં, એટલે y યામ 0 થશે તો 1 0 0 1 0 1, અને અહીંયા આ જે બિંદુ છે, આ બિંદુ તે XY સમતલમાં છે, એટલે અહીંયા 1 1 0, Z યામ 0 થશે. અને આ ઉગમ બિંદુ છે, આ તો તમને ખબર છે 0 0 0, અને આ બિંદુ P છે જે અવકાશનું છે, એકય સમતલમાં નથી. તો ત્રણેય અક્ષથી 1 એકમ અંતરે આવેલું હશે, કારણ કે અહીંયા 1 એકમ અંતર ધારેલું છે. તો અહીંયા 1 1 1. ઓકે, તમે એ ધારેલું હોત બાજુનું માપ એ, તો 1ની જગ્યાએ બધે એ આવે. આપણે એનાથી મતલબ નથી, આન્સર છેલ્લે સેમ જ આવશે. ચલો, હવે 4 વિકર્ણો વિચારીએ. પહેલો વિકર્ણ, કારણ કે વિકર્ણની દિશા જોશે મારે, દિશા માટે તો મેં આ યામની ધારણા કરેલી છે. પહેલો વિકર્ણ AL દેખાય છે, વિકર્ણ AL. ચલો, AL એટલે L - A, તો આ થશે -1 1 1,
બીજો વિકર્ણ BM, વિકર્ણ BM ની દિશા થશે 1 -1 1. CN, વિકર્ણ CN ની દિશા થશે, CN ની દિશા થશે 1 1 -1 N - C. 3 વિકર્ણ આ થયા. ચોથો વિકર્ણ આ થશે OP. એક રૂમ હોય તો સૌથી મોટો જે વિકર્ણ હોય તે OP થશે. સમઘન આકારનો રૂમ વિચારજો. ઓકે, 4 વિકર્ણ બનશે તો વિકર્ણ OP એટલે P - O, તો આ થશે 1 1 1. ચલો, ચારેય વિકર્ણની દિશા આવી ગઈ. હવે રેખા જે છે તે ચારેય વિકર્ણ સાથે ખૂણા બનાવે છે. ધારો કે AL સાથે આલ્ફા, BM સાથે બીટા, આની સાથે ગેમા, આની સાથે ડેલ્ટા બનાવે છે. તો મારે રેખાની દિશા પણ જોશે. તો હું રેખાની દિશા નહીં ધારું, દિક કોસાઇન ધારી લઈશ. મેં શું કીધું હતું, રેખાના સમીકરણમાં દિશા મૂકો કે દિક કોસાઇન મૂકો કંઈ ફરક નહીં પડે. પરંતુ દિક કોસાઇનમાં આપણે ફાયદો શું થશે, દિક કોસાઇન હંમેશા કેવો સદિશ હોય, એકમ સદિશ હોય, જેથી કરીને એના વર્ગોનો સરવાળો 1 થઈ જાય. દિશાની જગ્યાએ તમે દિક કોસાઇન મૂકી શકો, પણ દિક કોસાઇનની જગ્યાએ દિશા યુઝ ન કરી શકો, કારણ કે દિક કોસાઇનમાં ફિક્સ હોય, મૂલ્ય 1 જ હોય. જ્યારે દિશાનું મૂલ્ય, દિશા એક ડિરેક્શન છે પણ એની લેન્થ, એનો માનાંક કાઢો તો એ ફિક્સ ન હોય. તો આપણે ધારી લઈએ, ધારો કે રેખાને નામ આપી દઈએ L. ઓકે, અહીંયા નામ નથી આપેલું, આપણે નામ આપી દીધું. ધારો કે રેખા L એ વિકર્ણો AL, BM, CN અને OP સાથે અનુક્રમે આલ્ફા, બીટા, ગામા અને ડેલ્ટા માપના ખૂણા બનાવે છે. ઓકે, પહેલો ખૂણો રેખા અને AL વચ્ચે હશે. અને હજી એક વસ્તુ ધારી લઈ, ધારો કે રેખાની દ્રિક કોસાઇન LMN છે. દિશા ધારો તો વર્ગોનો સરવાળો 1 નહીં થાય, સાદુરૂપ થોડું લેન્થી થશે, પણ અહીંયા દ્રિક કોસાઇન થઈ રહી છે એટલે 1 થઈ જશે. હવે જુઓ, અહીંયા આ જે ખૂણો છે, એક ખૂણો હું દર્શાવું છું, બાકીનો અંદાજો આવી જશે. આ રેખા L છે અને આ વિકર્ણ AL છે, એની વચ્ચેનો ખૂણો આલ્ફા છે. આવી જ આકૃતિ AL, આ આખી રેખા AL છે અને રેખાનું નામ અહીંયા આપણે કોઈ બીજું આપી દઈ. ધારો કે રેખાનું નામ રેખા ખાલી રેખા રાખવું હોય તો પણ વાંધો નથી, અથવા આનું નામ આપણે A આપી દઈ. ઓકે, આ AL છે તો પણ મેચ થઈ જાય છે. રેખા BE નામ આપી દઈ, રેખા E. ઓકે, આ બે વચ્ચેનો ખૂણો આલ્ફા છે, તો કોસ આલ્ફા બરાબર માનાંકમાં રેખાની દિક કોસાઇન શું છે, LMN ડોટ AL ની -1 1 1 અપોન આનો માનાંક એટલે √L² + M² + N², અને આનો માનાંક એટલે √1 + 1 + 1. ઓકે, તો અહીંયા કોસ આલ્ફા થશે માનાંકમાં -L + M + N અપોન √3. ઓકે, આ 1 થઈ જશે, ત્રિક કોસાઇન છે. હવે જુઓ, કોસ બીટા, કોસ ગામા, કોસ ડેલ્ટા મેળવવાની જરૂર નથી, લખી જ દેવાનું, કારણ કે અહીંયા માઇનસ હતું તો અહીંયા માઇનસ આવ્યું કે નહીં. તેવી જ રીતે કરીને લખી દેવાનું આપણે. તો લખી દઈએ આપણે તેવી જ રીતે કરીને. તેવી જ રીતે કોસ આલ્ફા, તો આપણે લખી દીધું. કોસ બીટા શું થશે, કોસ બીટામાં આ રીતે આવશે L - M + N માનાંકમાં છેદમાં √3. કોસ ગામા L + M - N છેદમાં √3. કોસ ડેલ્ટા એટલે અહીંયા એક પણ માઇનસ નથી. ઓકે,
તો L પ્લસ M પ્લસ N અપોન √3. ઓકે, હવે આપણે મેળવીએ આ વર્ગોનો સરવાળો. તો એમાં કિંમત મૂકી દઈએ. તો cos સ્ક્વેર આલ્ફા પ્લસ cos સ્ક્વેર બીટા પ્લસ cos સ્ક્વેર ગામા પ્લસ cos સ્ક્વેર ડેલ્ટા. ઓકે, બધાનો વર્ગો કરશો તો છેદમાં 3 થશે. 1/3 બહાર મૂકી દઉં. પછી વર્ગ કરો એટલે માનાંક ન કરો તો ચાલે. તો અહીંયા L માઇનસ M પ્લસ Nનો સ્ક્વેર પ્લસ પહેલાં આવશે માઇનસ L પ્લસ M પ્લસ Nનો સ્ક્વેર. L માઇનસ M પ્લસ Nનો સ્ક્વેર L પ્લસ M માઇનસ Nનો સ્ક્વેર પ્લસ L પ્લસ M પ્લસ N આખાનો સ્ક્વેર. ઓકે, સાદુરૂપ આપીએ 1/3. આનું પ્રથમ પદ a પ્લસ b પ્લસ c આખાના વર્ગનું સૂત્ર. આમાંથી 6 પદ 6 ટોટલ 24 પદ થશે. ચલો, પહેલું થશે L સ્ક્વેર પ્લસ M સ્ક્વેર પ્લસ N સ્ક્વેર માઇનસ 2ml માઇનસ 2nl પ્લસ 2mn પ્લસ L સ્ક્વેર પ્લસ M સ્ક્વેર પ્લસ N સ્ક્વેર માઇનસ 2ml માઇનસ 2ml માઇનસ 2mn પ્લસ 2nl. ઓકે, ત્રીજું આ છે L સ્ક્વેર પ્લસ M સ્ક્વેર પ્લસ N સ્ક્વેર. એમાં 2L ઇન્ટુ M LM પ્લસ હવે માઇનસ આવશે માઇનસ 2nl માઇનસ 2mn પ્લસ L સ્ક્વેર પ્લસ M સ્ક્વેર પ્લસ N સ્ક્વેર. લાસ્ટમાં બધું પ્લસ 2LM 2LN 2mn. ઓકે, હવે આ માઇનસ 2ml માઇનસ 2ml, તો અહીંયા પ્લસ 2ml છે, અહીંયા પ્લસ 2ml છે, ઉડી જશે. ચલો, માઇનસ 2nl માઇનસ 2nl. ઓકે, તો અહીંયા માઇનસ 2ml માઇનસ 2ml. તો આપણે પહેલાં ml ઉડાડીએ. ચલો, બીજામાં આપણે કઈ રીતે માઇનસ 2ml, આ તો nl છે, આ 2 વખત એટલે માઇનસ 4ml થયા. હવે આપણે તો આ પ્લસ 4ml અહીંયા થઈ ગયા, દેખાય છે, એટલે આ તો આખું ઉડી જ ગયું. ચલો, માઇનસ 2nl પ્લસ 2nl આ કેન્સલ, આ માઇનસ 2nl પ્લસ 2nl, પછી માઇનસ 2mn કેન્સલ, માઇનસ 2mn માઇનસ 2mn. ટૂંકમાં આ પોર્શન કેન્સલ થઈ જશે, જોઈ લેજો. તો અહીંયા 1/3 4. ઓકે, 1/3 4 L સ્ક્વેર પ્લસ M સ્ક્વેર પ્લસ N સ્ક્વેર. તો આ મૂલ્ય થશે 4/3. ઓકે, તમને આનું મૂલ્ય પણ પૂછી શકે. cos 2 આલ્ફા cos 2 બીટા cos 2 ગામા પ્લસ cos 2 ડેલ્ટા. તો આનું સૂત્ર મૂકી દીધું 2 cos સ્ક્વેર આલ્ફા -1 2 cos સ્ક્વેર બીટા -1 2 cos સ્ક્વેર ગેમા -1 પ્લસ 2 cos સ્ક્વેર ડેલ્ટા -1. તો 2 કોમન, ઇન બ્રેકેટ cos સ્ક્વેર આલ્ફા પ્લસ cos સ્ક્વેર બીટા પ્લસ cos સ્ક્વેર ગામા પ્લસ cos સ્ક્વેર ડેલ્ટા -1. 2 ઇન્ટુ આ થશે કેટલું છે 4/3 -1. ઓકે, અહીંયા -4 8 - 12 -4/3. ઓકે, કોપી કરી લો.